આજે હું તમારી સાથે શેર કરીશ સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ। ગરમીના દિવસોમાં સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ શરીરને ખૂબ જ ઠંડક આપે છે અને સાથે તે ખૂબ જ હેલ્ધી પણ છે। તો તમે આ રીતે સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગશે। તો ચાલો બનાવીએ। નવી રેસીપી શીખવા માટે નીતાબેન કુકિંગ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરો નવી રેસીપીના વિડીયો સૌથી પહેલાં જોવા માટે। સૌથી પહેલાં આપણે આ વર્મીસીલ સેવ લેવાની છે। શેકેલી અને કાચી બંને આવે છે, મેં આ શેકેલી લીધી છે। તો વાટકીના માપથી મેં અડધી વાટકી આ સેવ લીધેલી છે અને કટિંગ કરી નાખ્યું છે। નાનો એવો લાંબી હોય તો નાના ભૂકો કરી નાખવાનો છે અને એક વાસણમાં 1 ચમચી ઘી લઈ અને એમાં નાખવાની છે। ગેસની નીચે હજી ગેસ ઉપર ચડાવ્યું ના હોય એ પહેલાં જ આ પ્રોસેસ કરી લેવાની છે। હવે ગેસ સ્ટાર્ટ કરી અને એની ઉપર આ વાસણને મૂક્યું છે અને આને આપણે હલકું એવું શેકવાનું છે। ગેસને આપણે સ્લો રાખશું અને હલકું એવું આને ઘીમાં શેકી લેશું। 2 મિનિટ થઈ ગઈ છે અને 2 મિનિટ સુધી આપણે એને હલકું એવું શેકી લીધું છે। તો ગેસ આપણો સ્લો જ છે। હવે આપણે જે વાટકીના માપથી આપણે અડધી વાટકી સેવ લીધેલી હતી એ જ વાટકીના માપથી આપણે 2 વાટકી દૂધ લેવાનું છે। તો આ 2 વાટકી મેં આમાં દૂધ લીધું છે અને સારી રીતે હલાવવાનું છે। થોડીક વાર આમ દૂધમાં જ આપણે એને કૂક થવા દેવાનું છે અને પછી આપણે ખાંડ એડ કરવાની છે। તો જુઓ આપણે એકદમ ધીમા ગેસે જ કરીશું। હવે આપણે ગેસને મીડિયમ કરશું અને એમાં આપણે ખાંડ એડ કરશું। જેટલી આપણે સેવ લીધી છે વાટકાના માપથી એટલી જ આપણે ખાંડ લેશું। જેટલી સેવ છે એટલી આપણે ખાંડ લેવાની છે અને એના 4 ગણું દૂધ લેવાનું છે। સેવ અને ખાંડ જેટલી હોય એનું 4 ગણું દૂધ લેવાનું છે અને મીડિયમ ગેસ ઉપર જ આવી રીતે આમ હલાવશું આપણે। આપણે સેવ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે વેનીલા કસ્ટર્ડ છે એને ઠંડા દૂધમાં આપણે ઓગાળી લેવાનો છે જેથી કરીને ગાંઠા ના પડે। જો તમે ગરમ દૂધમાં જ સીધો એડ કરશો તો ગાંઠા પડી જશે, એટલે ઠંડા દૂધમાં જ આવી રીતે આપણે મિક્સ કરી લેશું। જો આવી રીતે આપણે ગોળ કરી લેશું। હવે આપણે આ ઉકળતા દૂધમાં કસ્ટર્ડવાળું આપણે આ ગોળ તૈયાર કરેલું છે વેનીલા કસ્ટર્ડનું એ આપણે એમાં એડ કરશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી દેશું। તો આમાં વેનીલા ફ્લેવર્સ ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, તમે વેનીલા ફ્લેવર્સ જ આમાં લેજો કસ્ટર્ડમાં। અને જુઓ આપણી સેવ એકદમ કૂક થાય છે અને હજી આપણે થોડુંક ઘાટું કરવાનું છે। જુઓ તમે જોઈ શકો છો કે આપણું ગોળ હવે ઘાટું થાય છે। હું તમને ચમચામાં લઈને બતાવું કે જુઓ આટલું આપણે આ ઘાટું છે, આપણું આ દૂધ છે એ આટલું ઘાટું થઈ ગયું છે અને હજી થોડીક વાર ઠંડુ થશે એટલે વધારે ઘાટું થશે। તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે। હવે આપણે આને એક વાસણમાં લેશું જેથી કરીને ઠંડુ થઈ જાય। હવે આપણે આમાં ફ્રૂટ એડ કરશું। તો તમારી ઈચ્છા પ્રમાણે તમારે ફ્રૂટને આમાં એડ કરવાના છે। જે તમે ફ્રૂટ લેવા હોય એ લઈ શકો છો। અહીંયા મેં જો આ સફરજન લીધા છે, મેં અગાઉથી જ આવા રીતે પીસ કરીને રાખેલા છે। તો આ સફરજનના પીસ છે અને આ કાળી દ્રાક્ષ છે એના જો આવી રીતે 2 ભાગ કરી લીધા છે। એવી રીતે દ્રાક્ષના 2 ભાગ કરી લીધા છે। તો આ કાળી દ્રાક્ષ છે અને જેટલા પ્રમાણમાં લેવા હોય એટલા પ્રમાણમાં અને જે ફ્રૂટ તમને ગમતા હોય એ ફ્રૂટ લઈ શકો છો। આ લીલી દ્રાક્ષ છે અને આ દાડમ છે। પણ મોસ્ટલી તમારે એવું કરવાનું છે કે લીલી દ્રાક્ષ કાળી દ્રાક્ષ મળતી હોય તો એ દાડમ ને એ બધું છે ને કલરફુલ બધું દેખાશે, લાલ ને લીલું ને એવું, એટલે એ વધારે લેવાનું હોય છે। અને આ કેળાના કટકા છે જુઓ, ને આ બધું જ આપણે એકવાર આમ મિક્સ કરી લઈએ। જો આ છે ઠંડુ થઈ ગયા પછી જ તમારે ફ્રૂટને આમાં એડ કરવાનું છે। હવે બદામ કાજુના ટુકડા એના પણ મોટા પીસ કરી લીધા છે એ પણ એમાં એડ કરશું અને કિસમિસ છે એ કિસમિસ પણ એમાં એડ કરશું। આ ડ્રાયફ્રૂટ્સ પણ એમાં આપણે સાથે જ એડ કરી દઈએ
અને જો તમને આમાં ઈચ્છા પડે તો ગુલાબની પાંદડી પણ આમાં લઈ શકો છો તમે, એનો પણ આમ દેખાવ સરસ આવશે અને જોતાં જ ખાવાનું મન થઈ જશે ગુલાબની પાંદડીથી પણ. અને આમ પણ જુઓ, આ એકદમ ફ્લેવરફુલ અને જુઓ એકદમ હેલ્ધી એવું છે. જુઓ આ સેવૈયા કસ્ટર્ડ, સેવૈયા ફ્રૂટ કસ્ટર્ડ, તો એકદમ હેલ્ધી એવું આપણે આ જુઓ બધા જ ફ્રૂટ આમાં, જે તમારે કોઈ પણ ફ્રૂટ એડ કરવા હોય, પણ એક એવું તમારે ધ્યાન રાખવાનું કે જે ફ્રૂટનો કલર નીકળતો હોય અને દૂધમાં ભળતું હોય ને એ ફ્રૂટ તમારે નથી લેવાનું, નહીંતર દૂધનો કલર બગડી જશે તમારે. એટલે દૂધ તો વ્હાઇટ જ રહેવું જોઈએ અને બીજા બધા જ ફ્રૂટ એવા લેવાના છે કે જે દૂધને વ્હાઇટમાંથી બીજો કલર ના બનાવી નાખે, એવી રીતે આ ફ્રૂટ તમે લઈ શકો છો. તો જુઓ આપણું આ બનીને તૈયાર છે. તો હવે આપણે આને ફ્રીજમાં 1 કલાક માટે ઠંડુ થવા માટે મૂકીએ. 1 કલાક થઈ ગઈ છે અને આપણે ફ્રીજમાંથી કાઢી લીધું છે. આપણું એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લેશું. હવે આપણે ઉપર ગુલાબની પાંખડી, આવી રીતે તમારી પાસે ગુલાબ હોય તો ગુલાબની પાંખડીથી સજાવશું. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો અને જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે.